નમસ્તે મિત્રો, હું સુરેશ ધોરિયા આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એક પછી એક આપની સમક્ષ આપને ઉપયોગી એવા વિડીયો સતત લેતો આવ્યો છું. આજે આપણે વાત કરીશું ગોવાના દેવળો વિશે. તો આ વિડીયોને અંત સુધી નિહાળો અને બીજા મિત્રોને પણ એ વિડીયો શેર કરો, જેથી તેમને પણ આ વિડીયોની ઉપયોગિતાની માહિતી મળી રહે. વિડીયો નિહાળે લાઈક કરો અને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી બીજો વિડીયો લાવવા માટે મને પ્રેરણા પણ મળતી રહે. તો ચાલો નિહાળીએ આ વિડીયો. હવે આ વિડીયોમાં આપણે બેસિલિકા ઓફ બોમ જીસસ વિશે મુખ્ય વાત કરીશું. ભારતમાં અસંખ્ય વિદેશી પ્રજાઓ આવી હતી, તેમાં પોર્ટુગીઝોનો પણ સમાવેશ થાય છે. પોર્ટુગીઝોએ દીવ, દમણ અને ગોવામાં પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા, જેમાં ગોવાને તેમણે રાજધાની બનાવી હતી. પોર્ટુગીઝો સાથે ખ્રિસ્તી ધર્મના ઘણા બધા ધર્મગુરુઓ પણ ભારત આવ્યા હતા. આ ધર્મગુરુઓએ અસંખ્ય ખ્રિસ્તી ધર્મના દેવળો બનાવ્યા હતા. તેમાં ગોવામાં અનેક દેવળો એ વધુ પ્રમાણમાં બનાવવામાં આવેલ. આ બનાવવામાં આવેલા દેવળોમાં બેસાલિકા ઓફ બોમ જીસસનો સમાવેશ થાય છે. આ બેસાલિકા ઓફ બોમ જીસસ દેવળ જૂના ગોવામાં આવેલ છે. આ દેવળનું બાંધકામ ઈસવીસન 1594 થી ઈસવીસન 1605 સુધી કરવામાં આવ્યું હતું. ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુ સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સની છેલ્લી ઈચ્છા એ હતી કે તેમના મૃત્યુ બાદ તેમના શરીરને ગોવામાં દફનાવવામાં આવે. તેથી તેમના શિષ્યોએ તેમના મૃત્યુ બાદ ગોવાની અંદર એ તેમને દફનાવે. જોકે સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સના પાર્થિવ દેહને આ દેવળમાં સાચવીને રાખવામાં આવેલ છે. દર 10 વર્ષે તેમના દેહને લોકોના દર્શન માટે બહાર મૂકવામાં આવે છે. આમ તો 550 કરતાં વધુ વર્ષો વીતી જવા છતાં પણ તેમનું પાર્થિવ શરીર વિકૃત થયું નથી, અને તેમના આ પાર્થિવ શરીરને 3 વખત ગોવામાં દફનાવવામાં આવેલ. આ ઉપરાંત આ બેસિલિકા ઓફ બોમ જીસસ દેવળની અંદર આર્ટ ગેલેરી કે પ્રદર્શન ખંડો પણ બનાવવામાં આવેલા છે. આ પ્રદર્શન ખંડની અંદર સેન્ટ ઝેવિયર્સના જીવનચરિત્રને અંકિત કરતા ચિત્રો પણ એ લગાવવામાં આવેલ છે, જેના ઉપરથી પર્યટકોને સંપૂર્ણ માહિતી મળી શકે છે. આ ઉપરાંત વિવિધ પ્રદર્શન ખંડોની અંદર ખ્રિસ્તી ધર્મના અનેક ધર્મગુરુઓની લાકડાની મૂર્તિઓ મૂકવામાં આવેલ છે. આ લાકડાની મૂર્તિઓ પ્રાચીન સમયની કાષ્ઠ કલાની કારીગીરીનો ઉદાહરણ
પૂરું પાડે છે. આ બેસિલિકા ઓફ બોમ જીસસ દેવળની બહાર સુંદર બગીચો પણ બનાવવામાં આવેલ છે. ગોવામાં અનેક ખ્રિસ્તી ધર્મગુરુઓને વિવિધ જે દેવળો બનાવેલા છે તેમાં બેસિલિકા ઓફ બોમ જીસસની સામે જ સી કેથેડ્રલ ચર્ચ આવેલ છે. તેની બાજુમાં મ્યુઝિયમ પણ બનાવવામાં આવેલ છે. આ બંને દેવળોની બહાર લોકોને પર્યટકોને ફરવા માટેનો બગીચો પણ બનાવવામાં આવેલ છે. આમ તો ગોવા તેના સુંદર રમણીય દરિયા કિનારાને કારણે દેશ વિદેશના સહેલાણીઓનું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યો છે. તેથી જ તો ગોવાનો દરિયા કિનારો જોવા માટે પર્યટકો એક ઉમટી પડે છે. અસ્તુ, આવો વિડિયો નિહાળવા માટે સબસ્ક્રાઇબ કરો જેથી સૌ પ્રથમ આપના સુધી આવો વિડિયો પહોંચી જાય, અને આ વિડિયોને લાઇક પણ જરૂર આપો અને શેર પણ દરેક ગ્રુપની અંદર કરો જેથી તેમને પણ આવા વિડિયો જોવાની અને તે વિશેની માહિતી પ્રાપ્ત થઈ શકે.